વિડીયોની અંદર તમે જે પલટી પ્લાવ એટલે કે ફાંગા જોઈ રહ્યા છો, પલટી ફાંગા આ વેચવાના છે તાત્કાલિક અને સાવ વ્યાજબી ભાવે. નવા જે ફાંગા છે સાવ ઓછા ચલાવેલા છે અને તાત્કાલિક એકદમ ઓછી કિંમતમાં વેચવાના છે વિકાસભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, હું બધી માહિતી વિડીયોની અંદર તમને આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પલટી પ્લાવ છે વિકાસભાઈને વેચવાના છે, નવું જ જોવા મળશે. વજનની વાત કરું તો 500 કિલો વજન છે પલટી પ્લાવની અંદર અને માત્ર 33 એકડની અંદર જ ચાલેલા આ પલટી પ્લાવ તાત્કાલિક ફાંગા વેચવાનું છે. સાવરકુંડલાની બનાવટ છે, સાવરકુંડલાની બનાવટ અને કંપની છે ખોડિયાર કંપનીનું આ પલટી પ્લાવ જોવા મળશે. મોડલ છે 2022નું અને 10મો મહિનો, બિલકુલ યુઝ કરેલો નથી, નવા જ પલટી પ્લાવ છે. માત્ર 33 એકડમાં હાકીને મૂકી દીધેલા છે, બાકી ક્યાંય ભાડે પણ હાકેલા નથી. કંપની કલરમાં જ આ પ્લાવ જોવા મળશે અને સાવરકુંડલાની બનાવટ છે, એકદમ સારું લોખંડ જોવા મળશે. ટોટલ જવાબદારી, ફૂલ જવાબદારી સાથે વેચવાના છે આ પલટી પ્લાવ. બાકી વધારે માહિતી માટે તમે વિકાસભાઈનો કોન્ટેક્ટ પણ કરી શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ફાંગા જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. રૂબરૂ સ્થળ ઉપર તમે ફાંગા જોવા જાઓ તે પહેલા વિકાસભાઈનો કોન્ટેક્ટ કરજો, કેમ કે આ ફાંગા વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મેઇન તમને કિંમતની વાત કરું તો કિંમત માત્ર ને માત્ર 70,000 જ રાખેલી છે. આ નવા ફાંગાની કિંમત માત્ર 70,000 અને રૂબરૂ સ્થળ ઉપર હજુ વિકાસભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ કરી દેશે, કિંમત ફિક્સ નથી. ફાંગા તમારે લેવાના હોય તો આ ફાંગા ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભચાઉ તાલુકાની અંદર નંદગામ ગામ છે ત્યાં જોવા મળશે, નંદગામ ગામ. હવે આ ફાંગા લેવાના હોય તો વિકાસભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરી દેજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલી દઈશ, લિંક ઉપર ક્લિક કરી આ ફાંગા લઈ શકશો. વિડીયો નીચે વિકાસભાઈ નામ 99796 વાળા નંબર ઉપર ફોન કરી પલટી પ્લાવ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.